રાજુલા તાલુકાના ચાંદથી વિક્ટર બંદર વચ્ચે ખાડીમાં પુલ બનાવવા માંગ સાથે સરકાર લેખિત બાહેધરી નહીં આપે તો ચૂંટણી બહિષ્કારની ગામ પંચાયત દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવેલ. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ચાંચ બંદરથી વિક્ટર બંદર વચ્ચે ખાડી ઉપર પુલ બનાવવા અંગે અનેક રજૂઆત કરવા છતાં 900 ફૂટ જેટલો પુલ બનાવવામાં આવતો નથી. સ્થાનિક ધારાસભ્ય અમરીશભાઈ ડેર દ્વારા પણ આ અંગે વિધાનસભા ગૃહમાં સરકાર સમક્ષ રજૂઆત કરી હતી. હાલ આ ગામડાના ગરીબ માણસોને ખાડી પાર કરી દરિયાઈ પાણીના મોટા મોજામાં હોડી દ્વારા દરરોજ મોતના મુખમાંથી પસાર થવું પડે છે અને અગાઉ આ ખાડીના દરિયાઈ મોજામાં ઘણા માણસોનો ભોગ લેવાયો છે. આવા અનેક દાખલા બનેલા છે. તેમ છતાં સરકારના પેટનું પાણી હલતું નથી ત્યારે ચાંચ ગામ પંચાયત દ્વારા નાયબ મુખ્યમંત્રીને પત્ર લખતા જણાવ્યું હતું કે આ આખરી ટપાલ મર્યાથી આ ખાડી ઉપર પુલ બનાવવા લેખિત બાંહેધરી આપવામાં નહીં આવે તો આવતી તમામ ચૂંટણીઓમાં મતદાનનો બહિષ્કાર આ વિસ્તારના ગામના લોકો દ્વારા કરવામાં આવશે. અમારા ગામ લોકોની સમસ્યા એવી છે કે ફક્ત એક 900 ફૂટનો પુલ જો સાંસ બંદર અને વેક્ટરની ખાડી વચ્ચે બનાવવામાં આવે તો ઘણા લોકોનું ભવિષ્ય સારું થાય એમ છે. જેમ કે અમારા ગામના 90% લોકો ગરીબ વર્ગ છે જે 8 મહિને 12 મજૂરી કરવા માટે જાય છે ગુજરાતના ખૂણે ખૂણે. તો એ લોકોને નાના બાળકોને પણ સાથે લઈ જાય છે એટલા માટે એનું શિક્ષણ પણ બગડે છે. જો ખાડી પર પુલ બનાવવામાં આવે તો એ લોકો અહીંયા રહી નજીકનો સ્થાનિક ધંધો કરી અને આજુબાજુમાં અપડાઉન કરીને પોતાનું ગુજરાન ચલાવી શકે અને સાથે સાથે પોતાના બાળકોને પણ અહીંયા ભણાવી શકે. અને બીજા નંબરમાં એ કે ફરીને 45 કિલોમીટરમાં રસ્તો ખેરા સાંસ પટવા થઈને 45 કિલોમીટર રસ્તો છે. એ રસ્તે જો એમ્બ્યુલન્સ આવે કોઈ ઇમરજન્સીમાં તો કોઈ મહિલાને મતલબમાં પીડા હોય તો પણ એમ્બ્યુલન્સ આવે તો ઘણીવાર એનો મૃત્યુ પણ થાય છે. એટલે અમારા સરકારશ્રીને એવું જ કહેવું છે કે જો આ ખાડી ઉપર પુલ બનાવવામાં નહીં આવે અમને કોઈ બાંહેધરી આપવામાં નહીં આવે તો આવતી તમામ ચૂંટણીનો અમે વિરોધ કરશું, બહિષ્કાર કરશું અને રોડ રસ્તા રોકો આંદોલન પણ કરીશું. ચાંચ ગામે એક દરિયાઈ ટાપુ વચ્ચે અંતરિયાળ વિસ્તારમાં 8 કિલોમીટરની લાંબી પટ્ટી ઉપર સાતપરા વિસ્તાર સાથે પથરાયેલા ગામ બાજુના ગામો આવેલા છે. આ ગામોમાં તદ્દન શ્રમજીવી મજૂર વર્ગના લોકો વસે છે. આ ગામોમાં આવવા જવાના 2 રસ્તા છે. એક રસ્તો હોડી દ્વારા ખાડી ક્રોસ કરીને રાજુલા ફક્ત 21 કિલોમીટર થાય છે. બીજો રસ્તો ગ્રામ ચાંચખેરા પાટવા સમઢિયારા પાંચપીપરી હાઈવે સહિતના ગામડા ફરવા પડે છે. આ રસ્તે રાજુલા 45 કિલોમીટર થાય છે. ખાડી ઉપર પુલ બનાવવાથી આ ગામોને એસટી બસની સુવિધા મળી શકે તેમ છે. હાલ બસની સુવિધા મળતી નથી તેમજ ચાંચખેરા પટવા ગામોમાં દરિયાઈ કિનારો આવેલ છે. આ ગામોમાં ધાર્મિક મંદિરો પણ આવેલા છે. મીઠાના અગરો તેમજ ભાવનગરના મહારાજ કૃષ્ણકુમારસિંહજી દ્વારા બનાવેલો ઐતિહાસિક વિજય મહેલ ચાંચ બંગલો જ આવેલો છે. અહીંયા આલ્કો એસ ડાઉન કંપની ગુજરાત લિમિટેડ સ્ટીમ્બર યાર્ડ સહિતના અનેક સ્થળો જોવાલાયક પર્યટન સ્થળો આવેલા છે તેમજ પુલ બનવાથી મીઠા અગરિયાઓને પણ ટ્રાન્સપોર્ટ ખર્ચ ઘટશે. વધુમાં જણાવ્યું હતું કે આ પુલ બનાવવા અનેક વખત લેખિત મૌખિક રજૂઆતો તારીખ 11/2011થી આજ સુધી 9 વર્ષથી માંગણી કરવામાં આવી છે પરંતુ હકારાત્મક જવાબ આપવામાં આવતો નથી. આ પુલના અભાવે આ વિસ્તારના લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. છતાં પણ વર્ષોથી સત્તા પર રહેલી ભાજપ સરકારના પેટનું પણ પાણી હળતું નથી. હવે આગામી દિવસોમાં હકારાત્મક જવાબ ન મળે તો ચૂંટણી બહિષ્કારની ચીમકી સાથે પત્ર લખ્યો હતો. હવે આગામી દિવસોમાં સંવેદનશીલ સરકાર દ્વારા આ છેવાડાના વિસ્તારની સમસ્યા હલ કરવામાં આવી છે કે નહીં તે તો હવે આવનારો સમય જ બતાવશે. અશોક મણવર, ZS TV, અમરેલી.